તો અરવલ્લી જિલ્લામાં મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ, ભિલોડા, મોડાસા, મેઘરજમા, મિની વાવાઝોડાની અસર. ભિલોડાના રામનગરા ખેરોજ ગામે વાવાઝોડાથી વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ઘર અને તબેલાના પતરા 100 મીટર સુધી પવનમાં ઉડ્યા હતા. વાવાઝોડાને પગલે 2 ખેડૂતોએ ઘરની છત ગુમાવી. ભારે વંટોળથી ઘરની દિવાલોને પણ નુકસાન થયું છે. જિલ્લામાં અન્ય વિસ્તારમાં પણ ઝાડ પડવાના અનેકો બનાવ બન્યા છે. ઓનલાઈન પર સમીર જોડાયા છે. સમીર, અરવલ્લીની અંદર પણ મિની વાવાઝોડાની અસર જોવા મળી હતી. શું છે પરિસ્થિતિ ત્યાં? બિલકુલ ખ્યાતિ, અરવલ્લી જિલ્લામાં ગત મોડી રાત્રે ભારે ગાજવીજ સાથે વરસાદ અને વાવાઝોડું મળ્યું હતું. ભિલોડાના મોડાસા મેઘરાજ મિની વાવાઝોડાની અસર જોવા મળી હતી. ભિલોડાના રામનગર અને ખેરોજ ગામે વાવાઝોડાથી વ્યાપક નુકસાન સામે આવ્યું છે. ઘર અને તબેલાના પતરા જે છે તે 100 મીટર સુધી ઉડ્યા છે, જેના કારણે ખેડૂતના માથે આ ફાટી તેવી પરિસ્થિતિનું નિર્માણ પામ્યું છે. કારણ કે જે ખેડૂતનો તબેલો છે તેના પતરા ઉડી જવાના કારણે, આ વાવાઝોડાના કારણે નુકસાન થયું છે અને ભારે વંટોળના કારણે ઘરની દિવાલોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. બીજી બાજુ જિલ્લાના અન્ય વિસ્તારોથી ત્યાં ઝાડ પડવાના બનાવો પણ સામે આવ્યા છે. ખ્યાતિ. જી આભાર આપનો તમામ માહિતી બદલ. અને હવે જોઈશું